નવી સિવિલ હોસ્પિટલના કેમ્પસમાં આવેલા કોવિડ-19 હોસ્પિટલની બાજુના સ્ટાફ ક્વાર્ટર્સમાં રહેતી મહિલાએ આપઘાત કરી લીધો છે. સાસુ હોલમાં હતા એ દરમિયાન રૂમનો દરવાજો બંધ કરી ફાંસો ખાધો હતો. સુરત નવી સિવિલ હોસ્પિટલમાં પેથોલોજી લેબમાં 5-1 વર્ષ કરતાં વધુ સમયથી કોન્ટ્રાક્ટ આધારિત ટેકનિશિયનની નોકરી કરતા 45 વર્ષીય રમીક્ષાબેને બપોરના સમયે સાસુ હોલમાં હતા એ દરમિયાન ફાંસો ખાઈ લેતા સ્ટાફ ક્વાર્ટર્સમાં ચકચાર મચી ગઈ હતી. સાસુને અણસાર આવી જતા તેમણે બૂમાબૂમ કરી હતી, જેથી ક્વાર્ટર્સના લોકો એકઠા થઈ ગયા હતા. બાદમાં એક યુવક પાછળ પાઇપથી ચડીને બાલ્કનીમાં જઈને દરવાજો ખોલીને અંદર ગયો હતો. વધુમાં આપઘાત કરનાર લેબ ટેકનિશિયન રમીક્ષાબેનના પતિ નિપેશ હાર્ડવેરની દુકાન ચલાવે છે. રમીક્ષાબેન અને તેમના સાથી કોન્ટ્રાક્ટ આધારિત કર્મચારીઓ ગાંધીનગર રજૂઆત કરવા જવાના હતા. 2 દિવસ અગાઉ ડીનને મળેલા અને રજા માટે એપ્લાય કર્યું હતું. રજા માટે ડીનને ખકડાવ્યા હોવાનું પણ સૂત્રો કહી રહ્યા છે. જોકે આપઘાત અંગે સાચું કારણ હજુ સામે આવ્યું નથી. હાલ સમગ્ર મામલે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.